અરવલ્લી પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા। ચૈત્ર પૂર્ણિમા નિમિત્તે દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે। તો અરવલ્લી ખાતે સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે। ભગવાન શામળિયાને ખાસ વિશેષ શણગાર કરવામાં આવ્યો છે। ભગવાન શામળિયાની પૂર્ણિમાના અવસરે ધજા ચડાવાઈ તો મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને કાળિયા ઠાકરને હીરાજડિત સોનાનો મુગટ પહેરાવવામાં આવ્યો છે। ભગવાન શામળિયાના દર્શન કરીને હજારો ભક્તોએ ધન્યતા અનુભવી। तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।